ભાઈ જેને લાગતું હતું કે પતી ગયું પિક્ચર પપ્પુનું લો આવી ગયો છે બાપ તમારો સ્પેશિયલી સલાર સિરીઝ કોઈના બાપની નથી આ પપ્પુ નંબર 1 એકલાની જ છે સલાર સિરીઝ કોઈના કિશનસિંહ બાપુની કે કોઈની નથી કોઈ બાપુની સિરીઝ નથી ઓનલી ફોર પપ્પુ નંબર 1 ની સિરીઝ છે સલાર સિરીઝ પછી તો એકવાર તમને કહી દઉં આ સલાર સિરીઝ કોઈના બાપની નથી શું કીધું એટલે કિશનસિંહ બાપુને વિડીયો મોકલી દેજો સલાર સિરીઝ नंबर 1 एकलानी છે એનો બાપ તો બાપ रहेगा अगर शेर जंगल में 2 कदम पीछे लेना तो समझो पप्पू नंबर 1 है अरे पण मी खरंच तुझा ओरिजिनल बाप आहे